બરોબર છે બરોબર છે જય હો જગતમાં જોયા જેવું એક જ ધો क्या बात है सर, क्या बात है सर। સ્વાગત છે તો એમાં જોઈએ પ્રકારનો વિડીયો આપણે એડિટ કરવાનો છે મિત્રો. તો આથી અલાઇટ મોશન ઓપન કરી દેવાનું છે મિત્રો. સિમ્પલી તમારે આવી રીતે ત્યાં એટલે પ્રોજેક્ટમાં આવે છે. પ્રોજેક્ટમાં જઈને મિત્રો પ્રોજેક્ટમાં જઈને તમે સોંગ અને ફૂલ પ્લે આપેલો છે મિત્રો. તો આપણે સોંગ ઉપર જતું રહેવાનું છે મિત્રો. સમજો આ રીતે આપણે સોંગ લઈ જાય અને આ બી વાત કે આપણે 6:30 વિડીયો આવે છે સવારે એટલે મિત્રો ટાઈમ નથી મળતો એટલે આપણે અત્યારે વિડીયો બનાવશું. આપણે ટાઈમ મળતો નથી એટલે આપણે વિડીયો નથી બનાવવાનો મિત્રો. તો આથી સિલેક્ટ કર્યા છે મિત્રો. તો આથી બોક્સમાં આવે એટલે બોક્સમાં કોપીરાઇટ કર્યા છે મિત્રો. કોપીરાઇટ કરીને અહીંયાથી બહાર આવી જવાનું પચીસનું ઓપ્શન દેખાય છે મિત્રો. તો અહીંયાથી પ્રોજેક્ટ ઉપર જતું રહેવાનું છે મિત્રો. આજે આના પ્રોજેક્ટ ઉપર જતું રહેવાનું છે મિત્રો. પ્રોજેક્ટમાં આવે છે બોક્સમાં જવાનું છે મિત્રો. બોક્સમાં આવીને તમારે અહીંયાથી પેસ્ટ તૈયાર કર્યા છે મિત્રો. એટલે આપણે પેલું સોંગ કોપી કર્યું એ અહીંયા આવી જશે. એ સોંગને ઉપર ક્લિક કરીને અહીંયા ક્લિક કરીને અહીંયાથી નીચે લાવી જશે મિત્રો. તો મિત્રો આપણે સોંગ આવી જાય એટલે સોંગના ઉપર ક્લિક કરીને અહીંયાથી નીચે લાવી જાય છે મિત્રો. જોઈ શકો છો આપણે નીચે આવી છે. આ રીતે નીચે આવી જાય એટલે મિત્રો આ લિરિક્સ તમને લખેલી આપેલી છે. આ બધું કમ્પ્લીટ આપેલું છે. તો મિત્રો અહીંયાથી ફોટો એડ કરવાનો છે મિત્રો. અહીંયાથી આના પર ક્લિક કરીને અહીંયા કલર ફિલ્મમાં જવાનું છે મિત્રો. કલર ફિલ્મમાં જઈને ફોટો એડ કરી દેવાનો છે મિત્રો. આ રીતે તમારે ગમે તે મને ફોટો લગાવી દેવાનો છે મિત્રો. ત્યાંથી બીજો ફોટો લગાવવાનો છે. તો કલર ફરીથી ફિલ્મ જવાનું છે તો ફોટો એડ કરવાનો છે મિત્રો. તો આપણે ફોટો એડ થઈ ગયો છે મિત્રો. અહીંયાથી ફોટો આવી રીતે એડ થઈ જાય તો તમે ડેમો જોયું પ્રકારનો આપણે વિડીયો એડિટ થઈ ગયો છે. તો અહીંયાથી ઉપર તીરનું ઓપ્શન દેખાય છે મિત્રો. જોઈ શકો છો એના પર ક્લિક કરવાનું છે મિત્રો. અહીંયાથી બધા રેસી રાખી દેવાનું છે મિત્રો. અહીંયાથી એક્સપોર્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે મિત્રો. તો એક્સપોર્ટ થવાનું સ્ટાર્ટ થઈ જશે. તો મળે એક નવા વિડીયો ત્યાં સુધી જય માતાજી. અને મારી ચેનલ જે સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળે એક નવા વિડીયો ત્યાં સુધી જય માતાજી.